गाइस हमारा नया ब्लॉग में स्वागत है। અમે કેરી લઈ છે આજ કાઢી છે પાકી છે પાણી છે કે પાકી કે કાસી આપણે થોડું મરચું નાખી દઈએ એમાં મારે આજે પપ્પાને શું બનાવશે એના ખબર હવે હું ના બે પૂરા તો ચાલો આપણે મિક્સ કરી દઈએ Ojo. मस्त एक नंबर बहुत टेस्टी है एक नंबर मैं क्या मजा आया ना को नहीं आज तुम फिर दिखा गला मजा वालू है सब धोए ऊपर चाटे रोटली છે તવી અને ચાવલ તો ચાલો જમી લઈએ